હેલો એવરીબડી. જો સ્ટુડન્ટ્સ, આપણે લાસ્ટ લેક્ચરની અંદર ન્યૂટન જર્જી બેકવર્ડ ડિફરન્સ ફોર્મ્યુલા અને એના એક્ઝામ્પલ્સ જોયા હતા, બરાબર છે. હવે આપણે સેકન્ડ યુનિટની અંદર આગળ વધવાનું છે. ઓકે, તો સેકન્ડ યુનિટની અંદર જે ફર્સ્ટ ડેફિનેશન છે એ ડિવાઇડેડ ડિફરન્સ ડેફિનેશન છે. ઓકે, જો આપણે ફોરવર્ડ ડિફરન્સ ભણી ગયા હતા, બેકવર્ડ ડિફરન્સ ભણી ગયેલા છીએ, પછી ફોરવર્ડ ડિફરન્સ ઇન્ટરપોલેશન, પછી શિફ્ટ ઓપરેટર ભણી ગયેલા છીએ. તો આ રીતે આપણે અલગ અલગ ઓપરેટર ભણી ગયા છીએ. ઓકે, હવે જે આવે છે એ ડિવાઇડેડ ડિફરન્સ ઓપરેટર છે. ઓકે, તો આને ડિવાઇડેડ ડિફરન્સ શા માટે કહેવામાં આવે છે એ એની ડેફિનેશનથી આપણને ખબર પડશે. તો ધારી લઈએ કે આપણને x0, x1, x2, x3, xn વેલ્યુ આપેલી છે. ઓકે, ધારી લઈએ કે આપણને x0, x1, x2 અને xn વેલ્યુ આપેલી છે. આ વેલ્યુને અનુરૂપ અથવા આ વેલ્યુનો યુઝ કરીને એક ફંક્શન આપેલું છે f, બરાબર છે. આપણી પાસે એક ફંક્શન છે f ઓફ x. તો x0 આગળની ફંક્શનની વેલ્યુ f ઓફ x0, x1 આગળની ફંક્શનની વેલ્યુ f ઓફ x1, એ જ રીતે xn આગળની ફંક્શનની વેલ્યુ f ઓફ xn. ત્યાં આગળ લખેલું છે કે લેટ f ઓફ x0, f ઓફ x1, f ઓફ x2 and so on f of xn are the entries corresponding to the arguments x1, x2 and xn. તો આ જે આર્ગ્યુમેન્ટ્સ આપેલા છે x1, x2 અને xn, એના આધારે જે ફંક્શનની વેલ્યુ છે એ f of x0, f of x1 અને fxn આપેલી છે. ઓકે, હવે x1 માઇનસ x0, x2 માઇનસ x1 અને xn માઇનસ xn માઇનસ 1, આ જે ઇન્ટરવલ છે એની વેલ્યુ ઇક્વલ હોવી જરૂરી નથી ડિવાઇડેડ ડિફરન્સની અંદર. ઓકે, ડિવાઇડેડ ડિફરન્સની અંદર જે ઇન્ટરવલની વેલ્યુ હોય છે x1 માઇનસ x0, પછી x2 માઇનસ x1, xn માઇનસ xn માઇનસ 1, મતલબ કે જે xની વેલ્યુ આપેલી હોય છે એ ઇક્વી ડિસ્ટન્સ હોય એવું જરૂરી નથી. એ બધાની વેલ્યુ અલગ અલગ હોઈ શકે છે. તો વેલ્યુ અલગ હોય એવું જરૂરી નથી. હવે જો આપણે ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ ડિફાઇન કરીએ તો આપણે આ રીતે લખી શકીએ છીએ કે ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ ઓફ xi એન્ડ xi પ્લસ 1, બરાબર છે. મતલબ કે આપણે જો x0, હું આની કિંમત અત્યારે 0 લઉં છું, તો x0 અને x1 વચ્ચેનો જો ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ ફાઇન્ડ કરવો હોય તો એ થશે f ઓફ x1 માઇનસ f ઓફ x0 અપોનમાં x1 માઇનસ x0, બરાબર છે. તો ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ બિટવીન xi એન્ડ xi પ્લસ 1, મતલબ કે કોઈ પણ બે વેલ્યુ આપેલી હોય, x1 અને x2 આપેલી હોય, x2 અને x3 આપેલી હોય, x3 અને x4 આપેલી હોય, તો એમના વચ્ચેનો ડિવાઇડેડ ડિફરન્સ આપણે આ રીતે ડિફાઇન કરી શકીએ છીએ કે f ઓફ xi પ્લસ 1 માઇનસ f ઓફ xi અપોનમાં xi પ્લસ 1 માઇનસ xi. જો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે આ ડિવાઇડેડ ડિફરન્સ શા માટે કહેવામાં આવેલે છે, કારણ કે આપણે આને ડિફાઇન કરીએ છીએ ત્યારે નીચે ડિવાઇડર આવે છે. ઓકે, અહીંયા આપણે ડિવાઇડ કરીએ છીએ xi પ્લસ 1 માઇનસ xi વડે. ઓકે, f ઓફ x પ્લસ i, f ઓફ xi પ્લસ 1 માઇનસ f ઓફ xi અપોનમાં xi પ્લસ 1 માઇનસ xi. તો આને ડિવાઇડ કરીએ છીએ એટલા માટે આને ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ કહેવામાં આવે છે. ઓકે, ડિવાઇડેડ ડિફરન્સ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે આને ડિવાઇડ કરીએ છીએ એટલા માટે. આને દર્શાવવા માટે આપણે ઇટ ઇઝ ડિનોટેડ બાય f ઓફ xi પ્લસ 1, અથવા જો f ઓફ xi કોમા xi પ્લસ 1, ઓર આ જે ચિહ્ન છે એ ડેલ્ટાનું જ છે. આ ડેલ્ટા છે, આને ડિવાઇડેડ ડિફરન્સ આપણે વાંચીશું. તો આને આ રીતે વંચાય છે કે ડિવાઇડેડ ડિફરન્સ ઓફ f ઓફ xi, બરાબર છે. નીચે xi પ્લસ 1 લખેલું છે. તો ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ આ રીતે ડિફાઇન થાય છે f ઓફ
xi plus 1 is equal to first divided difference of fxi delta બી વાંચી શકાય delta fxi xi plus 1 is equal to f of xi plus 1 minus f of xi. Okay, is equal to f of xi plus 1 minus f of xi upon માં xi plus 1 minus xi. આ સૂત્ર છે ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સનું. ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ ફરીથી f of xi plus 1 is equal to f of xi plus 1 minus f of xi upon માં xi plus 1 minus xi. આ થશે આપણો ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ. હવે અહીંયા આગળ આપણે આઈની જગ્યાએ 0 લઈએ છીએ. ઓકે, આઈની જગ્યાએ 0 લઈએ છીએ તો i પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ શું થઈ જશે 1. ઓકે, તો અહીંયા આગળ જો f ઓફ ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ x0 અને x1 વચ્ચેનો ફાઇન્ડ કર્યો છે તો f ઓફ x0 x1 ઇઝ ઇક્વલ ટુ ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ ઓફ f ઓફ x0 x1 ડેફિનેશન પ્રમાણે થશે f ઓફ x1 માઇનસ f ઓફ x0 અપોનમાં f ઓફ x0 માઇનસ f ઓફ x1 અપોનમાં x0 માઇનસ x1. જો આમાંથી માઇનસ કોમન નીકાળ્યું છે, માઇનસ કોમન નીકાળીશું તો આ જે માઇનસવાળું પદ હતું એ પ્લસ થઈ જશે અને આ જે પ્લસવાળું પદ હતું એ માઇનસ થઈ જશે. એ જ રીતે આ જે નીચે x1 માઇનસ x0 છે એમાંથી પણ -1 કોમન નીકાળ્યા છે તો -1 x0 વાળું પ્લસ થઈ જશે અને પ્લસ x1 થઈ જશે માઇનસ x1. તો ઇઝ ઇક્વલ ટુ આપણને મળે છે f ઓફ x0 માઇનસ f ઓફ x1 અપોનમાં x0 માઇનસ x1. ઓકે, તો આને આપણે આ રીતે લખી શકીએ f ઓફ x1 x0. કઈ રીતે લખી શકાય f ઓફ x1 x0. ઓકે, તો આનો મતલબ એમ થાય છે કે ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ x0 x1નો નીકાળીએ કે x1 x0નો નીકાળીએ બંને સેમ આવે છે. ઓકે, ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ f ઓફ x0 x1 અને ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ f ઓફ x1 x0 આ બંને વેલ્યુ ઇક્વલ આવે છે. તો આપણે કહી શકીએ કે f ઓફ xi પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ થાય છે f ઓફ xi પ્લસ 1 xi. બરાબર છે, મતલબ કે કોઈ પણ બે પેર xi અને xi પ્લસ 1 એમના વચ્ચેનો ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ એ ઇક્વલ હોય છે, અલગ અલગ હોતા નથી. જો આ જ રીતે x1 અને x2 માટે આપણે ફાઇન્ડ કરીએ છીએ તો f ઓફ x1 x2 ઇઝ ઇક્વલ ટુ f ઓફ x1 અહીંયા આગળ જે વેલ્યુ હતી પહેલાં અહીંયા લખવાની છે અને આ જે વેલ્યુ છે x2 ને અહીંયા લખવાની છે. તો ડિવાઇડેડ ડિફરન્સ f ઓફ x1 x2 ઇઝ ઇક્વલ ટુ બાય ડેફિનેશન f ઓફ x2 મોટી વેલ્યુમાંથી નાની વેલ્યુને બાદ કરવાની છે તો f ઓફ x2 માઇનસ f ઓફ x1 નીચે પણ x2 માઇનસ x1 ને આપણે લખવાના છે. f ઓફ x1 x2 શું થશે f ઓફ ડિવાઇડેડ ડિફરન્સ f ઓફ x1 x2 ઇઝ ઇક્વલ ટુ થશે f ઓફ x2 માઇનસ f ઓફ x1 અપોનમાં x2 માઇનસ x1. આ જ રીતે ઇન જનરલ જો આપણે લખવું હોય ઓકે n માટે તો n માટે આપણે f ઓફ xn માઇનસ 1 xn ઇઝ ઇક્વલ ટુ ડિવાઇડેડ ડિફરન્સ f ઓફ xn માઇનસ 1 xn ઇઝ ઇક્વલ ટુ થશે f ઓફ xn માઇનસ f ઓફ xn માઇનસ 1 અપોનમાં xn માઇનસ xn માઇનસ 1. ઓકે, તો આને કહેવામાં આવશે ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ. ઓકે, ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ આપણે x0 x1 માટે પણ ફાઇન્ડ કરી શકીએ છીએ. ઓકે, આ પેર માટે પણ કરી શકીએ છીએ, x1 x2 માટે પણ કરી શકીએ છીએ, પછી x2 x3 માટે પણ કરી શકીએ છીએ. આ રીતે અપ ટુ ક્યાં સુધી આવશે xn માઇનસ 1 xn સુધી આવશે. ઓકે, તો ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ આ રીતે ડિફાઇન કરવામાં આવે છે. ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સની અંદર ખાલી બે જ આર્ગ્યુમેન્ટ લેવાના હોય છે xi પ્લસ 1 અને xi. બરાબર છે, અથવા xi અને xi માઇનસ 1 આ જ બે આર્ગ્યુમેન્ટ લેવાના હોય છે. હવે સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ ડિફાઇન કરવાનો છે.
તો જોઈએ કે સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ કઈ રીતે ડિફાઇન થાય છે. એફ ઓફ x0 x1 x2 ઇઝ ઇક્વલ ટુ આવશે x1 x2, અહીંયા આગળ 2 ઉપર લખેલું છે, અહીંયા ખાસ ધ્યાન રાખજો, આ 2 છે એટલે આપણને ખબર પડશે કે સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ છે. અહીંયા જે પહેલી વેલ્યુ છે x0, એ તો એફ ઓફ x0 અહીંયા લખવાના રહેશે અને અહીંયા આગળ આવશે x1 x2. બરાબર છે. સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ એ ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ ઉપર ડિપેન્ડ કરે છે. બરાબર છે. જો જે સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ છે એ ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ ઉપર ડિપેન્ડ કરે છે. તો કઈ રીતે? તો જો અહીંયા ખાસ ધ્યાન આપો, x0 x1 અને x2 આપેલા છે. ઓકે, આ ફર્સ્ટ વેલ્યુ છે, આ સેકન્ડ વેલ્યુ છે અને આ થર્ડ વેલ્યુ છે. તો પહેલાં આપણે એફ ઓફ x1 x2 ફાઇન્ડ કરવાના રહેશે. એફ ઓફ x1 x2, બરાબર છે. અહીંયા આની મદદથી x1 x2 માઇનસ એફ ઓફ x0 x1, તો એફ ઓફ x0 x1 ફાઇન્ડ કરવાના રહેશે અને સૌથી મોટી સંખ્યામાંથી નાની સંખ્યાને બાદ કરવાની છે, મતલબ કે x2 માઇનસ x0. ઓકે, જો ફરીથી સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ એફ ઓફ x0 x1 x2 ઇઝ ઇક્વલ ટુ ડિવાઇડેડ ડિફરન્સ 2 ટાઈમ્સ લખશો એટલે સેકન્ડ ખબર પડી જશે. x1 x2 અહીંયા લખવાના છે, બરાબર છે, પાછળની બે વેલ્યુ. એફ ઓફ x0 ઇઝ ઇક્વલ ટુ થશે ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ ઓફ x1 એન્ડ x2, ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ ઓફ x0 એન્ડ x1. ઓકે, તો x1 અને x2 નું ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ અને x0 અને x1 નો ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ અપોનમાં આવશે x2 માઇનસ x0. ઓકે, જો આ બધી વેલ્યુ આપણે જેમ ફોરવર્ડ ડિફરન્સ ટેબલ બનાવતા હતા, બેકવર્ડ ડિફરન્સ ટેબલ બનાવતા હતા, એના પરથી ફર્સ્ટ નેબલા, પછી સેકન્ડ નેબલા, સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ, સેકન્ડ ફોરવર્ડ ડિફરન્સ, સેકન્ડ બેકવર્ડ ડિફરન્સ, એ ટેબલ ઉપરથી જેમ આપણે ફાઇન્ડ કરતા હતા એ જ રીતે આની અંદર પણ આપણે ટેબલ જ બનાવવાના છીએ. ઓકે, તો જો હવે એફ ઓફ x1 x2 x3, તો એફ ઓફ x1 x2 x3 ઇઝ ઇક્વલ ટુ થશે સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ x2 x3 ની 2 પાવર. બરાબર છે. અહીંયા આગળ એફ ઓફ x1 આવશે, મેં તમને શીખવાડ્યું એ રીતે. અહીંયા આગળ આવશે એફ ઓફ x2 x3, બરાબર છે. પછી આવશે એફ ઓફ x1 x2 અને x3 માંથી x1 ને બાદ કરવાના છે, મતલબ કે x3 માઇનસ x1. તો આ રીતે આપણે સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ ફાઇન્ડ કરી શકીએ છીએ. ઇન જનરલ જો આપણે લખવું હોય તો xn-2 xn-1 xn, સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ ઓફ xn-2 xn-1 xn ઇઝ ઇક્વલ ટુ થશે xn-1 xn ની 2 પાવર f xn-2 ઇઝ ઇક્વલ ટુ થશે f ઓફ xn-1 xn માઇનસ એફ ઓફ xn-2 xn-1 અપોનમાં xn માઇનસ xn-2. બરાબર છે. આ રીતે આપણને સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ મળે છે. સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સની અંદર 3 વેલ્યુ આવે છે, જો xn-2 xn-1 અને xn. ઓકે, અહીંયા આગળ જો તમે n ની કિંમત 2 મૂકશો તો આ ફોર્મ્યુલા મળી જશે. જો n ની કિંમત 3 મૂકશો તો આ ફોર્મ્યુલા મળી જશે. ઓકે, તો નીચે જે લખેલું છે ફોર્મ્યુલા એ જનરલ ફોર્મ્યુલા છે અને એની વેલ્યુ માટે, અલગ અલગ વેલ્યુ માટે આ રીતે આપણને મળે છે. તો સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ આ રીતે આપણે ડિફાઇન કરી શકીએ છીએ. હવે આવશે થર્ડ ડિવાઇડેડ ડિફરન્સ. તો જેમ ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સની અંદર આપણે એફ ઓફ x0 x1 ફાઇન્ડ કરતા હતા, એ સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સની અંદર આપણે x0 x1 x2 ફાઇન્ડ કરીએ છીએ. એમ થર્ડ ડિવાઇડેડ ડિફરન્સની અંદર x0 x1 x2 અને x3 આવશે. ઓકે, આ રીતે આગળ વધશે અને જેમ સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ ઉપર ડિપેન્ડ કરે છે, એ જ રીતે થર્ડ ડિવાઇડેડ ડિફરન્સ એ સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ ઉપર ડિપેન્ડ કરીશે. આપણે એનું પણ ફોર્મ્યુલા જોઈએ છીએ. જો n ડિવાઇડેડ ડિફરન્સ જનરલમાં લખી દીધું છે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને n માટે. તો nth ડિવાઇડેડ ડિફરન્સ આ રીતે ડિફાઇન થાય છે. એફ ઓફ x0 x1 x2 xn ઇઝ ઇક્વલ ટુ x1 થી xn સુધીની વેલ્યુ અહીંયા લખવાની છે, બરાબર છે. આ બધી વેલ્યુ અહીંયા લખવાની છે. એફ ઓફ x0 અહીંયા આવશે, અહીંયા આગળ n. ઓકે, એફ ઓફ x0 અહીંયા આગળ n પાવર
x1 xn ઇઝ ઇક્વલ ટુ થશે એફ ઓફ x1 x2 x3 xn બરાબર છે. એફ ઓફ x1થી ચાલુ કરવાનું છે તો xn સુધી જવાનું છે. તો એફ ઓફ x1 x2 xn માઇનસ હવે x0થી ચાલુ કરવાનું છે ને xn -1 સુધી જવાનું છે. તો જુઓ એફ ઓફ x1 x2 xn માઇનસ એફ ઓફ x0 x1 xn -1 અપોનમાં આવશે xn -x0 બરાબર છે. તો આ રીતે nth ડિવાઇડેડ ડિફરન્સ ફાઇન્ડ કરી શકાય છે. અહીંયા આગળ જો તમારે સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ ફાઇન્ડ કરવું હોય, જો આ જે ફોર્મ્યુલા છે એકદમ જનરલ ફોર્મ્યુલા છે, આની મદદથી આપણે ફર્સ્ટ સેકન્ડ થર્ડ ફોર્થ જેટલા પણ ડિવાઇડેડ ડિફરન્સ ફાઇન્ડ કરાવવા હોય એટલા ફાઇન્ડ કરી શકીએ છીએ. તો n જ્યારે સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ ફાઇન્ડ કરવું હોય તો nની કિંમત 2 લઈ લો. જ્યારે થર્ડ ફાઇન્ડ કરવું હોય તો nની કિંમત 3 લઈ લો. જ્યારે ફોર્થ ડિવાઇડેડ ડિફરન્સ ફાઇન્ડ કરવું હોય તો nની કિંમત 4 લઈ લો. તો આવી રીતે આપણને nth ડિવાઇડેડ ડિફરન્સ સુધીની ફોર્મ્યુલા મળે છે. આ જનરલ ફોર્મ્યુલા છે. આ ફોર્મ્યુલા યાદ રાખવાથી આપણને દરેક ફોર્મ્યુલા આવડી જશે. ઓકે, તો આને કહેવામાં આવે છે ડિવાઇડેડ ડિફરન્સ. આ ડિવાઇડેડ ડિફરન્સની મદદથી આપણે આગળ એક એક્ઝામ્પલ જોઈએ. ફાઇન્ડ ધ થર્ડ ડિવાઇડેડ ડિફરન્સ ફોર ધ ફંક્શન fx ઇઝ ઇક્વલ ટુ x³ પ્લસ x પ્લસ 2 ફોર ધ આર્ગ્યુમેન્ટ 1, 3, 6 એન્ડ 11. તો જો અહીંયા આગળ આપણને x0ની કિંમત આપેલી છે 1, x1ની કિંમત આપેલી છે 3, x2ની કિંમત આપેલી છે 6 અને x3ની કિંમત આપેલી છે 11. બરાબર છે. તો આ વેલ્યુ આપણને આપેલી છે xની કિંમત 1, 3, 6 અને 11. આ વેલ્યુની મદદથી આપણે થર્ડ ડિવાઇડેડ ડિફરન્સ ફાઇન્ડ કરવાનો છે. તો પહેલાં આ વેલ્યુ માટે આપણને fxની વેલ્યુ જે પણ મળે છે એ ફાઇન્ડ કરી લઈએ છીએ. તો જ્યારે x ઇઝ ઇક્વલ ટુ 1 હશે તો fx ઇઝ ઇક્વલ ટુ થશે અથવા f ઓફ 1 ઇઝ ઇક્વલ ટુ થશે 1. અહીંયા આગળ xની કિંમત મૂકવાની છે. x ઇઝ ઇક્વલ ટુ 1 મૂકવાના છે આ ઇક્વેશનની અંદર. તો જુઓ f ઓફ 1 ઇઝ ઇક્વલ ટુ 1³ પ્લસ 1 પ્લસ 2 ઇઝ ઇક્વલ ટુ થશે 4. ઓકે, f ઓફ 1 ઇઝ ઇક્વલ ટુ 1, 1 અને 2. xની કિંમત 1 મૂકી છે તો આપણને મળે છે 4. એ જ રીતે x ઇઝ ઇક્વલ ટુ 3 મૂકીએ તો આપણને મળશે 3³ 3 અને 2 ઇઝ ઇક્વલ ટુ થશે 32. એ જ રીતે x ઇઝ ઇક્વલ ટુ 6 માટે આપણને મળશે f ઓફ 6 ઇઝ ઇક્વલ ટુ 224 અને x ઇઝ ઇક્વલ ટુ 11 માટે મળશે 1344. આ રીતની વેલ્યુ આપણને મળે છે. તો x ઇઝ ઇક્વલ ટુ 1, 3, 6, 11 માટે ફંક્શનની કિંમત આપણને મળી જાય છે. હવે આપણે ડિવાઇડેડ ડિફરન્સ ટેબલ બનાવીશું. તો જો અહીંયા આગળ ડિવાઇડેડ ડિફરન્સ ટેબલ બનાવેલું છે તો જોઈએ કે આ કઈ રીતે કામ કરે છે. તો ડિવાઇડેડ ડિફરન્સ ટેબલ બનાવવા માટે સૌપ્રથમ અહીંયા આગળ આપણને xની વેલ્યુ લખવાની રહેશે. તો xની વેલ્યુ આપણને જે પણ આપેલી હતી 1, 3, 6 અને 11 એ લખેલી છે. બરાબર છે. xની વેલ્યુ 1, 3, 6 અને 11 લખેલી છે. એના માટે આપણને fxની વેલ્યુ જે પણ મળી હતી એ fxની વેલ્યુ અહીંયા આગળ લખેલી છે. તો fxની વેલ્યુ 1 માટે 4 હતી, 3 માટે 32, 6 માટે 224 અને 11 માટે 1344 આપણને મળે છે. એટલું આપણે ફાઇન્ડ કર્યું હતું. હવે આ છે ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ, આ સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ અને આ છે થર્ડ ડિવાઇડેડ ડિફરન્સ. તો આમાં આપણને ખબર છે કે ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ જો મારે ફાઇન્ડ કરવું હોય તો આપણે શું કરીએ છીએ કે f ઓફ x1 માઇનસ f ઓફ x0 અપોનમાં x1 માઇનસ x0. તો અહીંયા આગળ આપણે આને હું x0 કહી દઈશ, x0 ઇઝ ઇક્વલ ટુ 1. આને કહી દઈશ x1 તો x1 ઇઝ ઇક્વલ ટુ 3 થશે અને x1 ઇઝ ઇક્વલ ટુ 1 થશે. આ જે વેલ્યુ છે 4 એ કોની વેલ્યુ છે? f ઓફ x0ની વેલ્યુ છે. અને આ જે 32 વેલ્યુ છે એ f ઓફ x1ની વેલ્યુ છે. ઓકે, તો ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ અહીંયા આગળ જુઓ ઇઝ ઇક્વલ ટુ શું થશે? તો 32 માઇનસ 4, તો 32 માઇનસ 4 અપોનમાં આવશે 3 માઇનસ 1. ઓકે, અપોનમાં શું આવશે? 3 માઇનસ 1. 32 માઇનસ 4 અપોન 3 માઇનસ 1 ઇઝ ઇક્વલ ટુ થશે 14. ઓકે, 14.
32 - 4 अपॉन 3 - 1 इज इक्वल टू થશે 14. 32 - 4 28 ભાગ્યા 2 એટલે 14. હવે અહીંયા આગળ જ આપણે બીજી વેલ્યુ ફાઇન્ડ કરવાની છે, તો આના માટે 224 - 32 કરીશું. તો 224 - 32 અપોનમાં શું આવશે? તો અપોનમાં આવશે 6 - 3. ઓકે, અપોનમાં શું આવશે? 6 - 3. તો 224 - 32 અપોનમાં 6 - 3. ફાઇનલ આન્સર આપણને મળશે 64. એ જ રીતે આ બંનેની વેલ્યુમાંથી આપણને આ રીતે વેલ્યુ મળે છે. અહીંયા આગળ મેં તમને શીખવાડ્યું હતું કે આ જે વેલ્યુ હશે એ x0ની હશે અને આ જે વેલ્યુ હશે એ x1ની હશે. બરાબર છે. અહીંયા જે વેલ્યુ લખી છે f(1) એ કોની વેલ્યુ હશે? x0ની. અહીંયા હશે એ x1. બરાબર છે. f(3) ફરીથી આ આપણા હવે x1 છે, આ x2 છે. અહીંયા આગળ x2 આવશે, અહીંયા આગળ x1 આવશે. એ જ રીતે અહીંયા આગળ અને અહીંયા આગળ. હવે આપણે સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ ફાઇન્ડ કરવો છે. તો સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સની અંદર આમાંથી આ વેલ્યુને બાદ કરવાની છે. 64 - 14. ઓકે, તો 64 - 14 એટલા આવશે આપણી પાસે અહીંયા આગળ લખેલા છે. કોના માટે કરીએ છીએ આપણે હવે? 6 f(1) તો આવશે જ. બરાબર છે. અહીંયા આગળ f(1) અને 3 અને 6 અહીંયા આગળ લખેલા છે. હવે જ્યારે સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ આપણે લખીએ છીએ ત્યારે ફોર્મ્યુલા કઈ રીતની થાય છે? આ રીતે થાય છે. એ જુઓ, અહીંયા આગળ ધારી લઈએ આપણે. સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ આ રીતે હોય છે. f(x0) x1 x2 ઇઝ ઇક્વલ ટુ સૂત્ર થાય છે f(x2) x1 - f(x0) x1 અપોનમાં આવે છે x2 - x1. આ છે સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સનું સૂત્ર. બરાબર છે. તો પહેલાં આપણે f(x2) x1ની વેલ્યુ ફાઇન્ડ કરવી પડશે. તો આ x0 એટલે આપણા 1, x1 એટલે આપણા 3 અને x2 એટલે આપણા 6. તો f(x2) x1, તો f(x2) x1 કેવી છે? તો આ વેલ્યુ છે. ઓકે, f(x2) x1 એટલે આ 64. તો અહીંયા આગળ લખેલા છે 64. ઓકે, હવે x0 x1 - f(x0) x1, તો f(x0) x1 વાળી વેલ્યુ આ છે. તો અહીંયા આગળ 14 લખેલા છે. 64 - 14. નીચે શું આવશે? x2 - x1. તો આરે આપણા x2 છે, આપણા x1 છે, આરે x0 છે. તો x2 - x1 શું થશે? 6 - 1. અહીંયા આગળ જેવો લખેલા છે 6 - 1. 6 - 1 એટલે 64 - 14 upon 6 - 1 આપણને મળશે 10. 60/5. તો આપણને મળશે 10. ઓકે, હવે જો એ જ રીતે અહીંયા આગળ જે વેલ્યુ ફાઇન્ડ કરી છે એના માટે શું કરશે કે 224 - 64 અને 11 - 3. ઓકે, 11 - 3. તો જો 224/64 અપોનમાં 11 - 3 ઇઝ ઇક્વલ ટુ 20. હવે આ પતી જાય એટલે આપણે થર્ડ ડિવાઇડેડ ડિફરન્સ આવશે. થર્ડ ડિવાઇડેડ ડિફરન્સની અંદર આ બે વેલ્યુનો યુઝ કરશે. આમાંથી આ બાદ કરશે 20 - 10 અપોનમાં 11 - 1. ઓકે, 11 - 1. તો અહીંયા આગળ આપણને મળશે ફાઇનલી આન્સર 20 - 10 upon 11 - 1 એટલે 10/10 ઇઝ ઇક્વલ ટુ થશે 1. તો થર્ડ ડિવાઇડેડ ડિફરન્સ આપણને અહીંયા આગળ મળે છે 1. નીચે લખેલું છે થર્ડ ડિવાઇડેડ ડિફરન્સ ઇઝ ઇક્વલ ટુ 1. ઓકે, જો આપણે આના એક્ઝામ્પલ્સ આગળ જોઈશું એટલે તમને વધારે આઈડિયા આવશે. આ એક્ઝામ્પલને સમજવાનો ટ્રાય કરજો. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આની અંદર વધારે સારો એક્ઝામ્પલ સરખી રીતે સમજવાનો ટ્રાય કરીશું. જો કોઈ કન્ફ્યુઝન હોય તો તમે પૂછી શકો છો. ઓકે, થેન્ક યુ.